चलो विद्यार्थी मित्रों, आज आप नवमो जो पाठ है पहला सेमेस्टर नो छेलो पाठ ईस्वीसन 1947 नो स्वातंत्र संग्राम जे संग्राम लगभग आखा देश में एक साथ साथ मड़ी अंग्रेजों साथ लड़ेला संग्राम की असर शू थी संग्राम कई रीते शुरू थो संग्राम थवाना कारणों संग्राम थी भारत अंदर राष्ट्रवाद नो उदय थो ये आ टॉपिक अंदर भणवानुं छे विद्यार्थी मित्रों। तो आपणे जोईए तो ईस्वीसन 1857 नी अंदर स्वतंत्र संग्राम थयो भारत नी अंदर। तो भारत में यूरोपियन प्रजाना आगमन अने खास करीने जे ब्रिटिश प्रजा जे भारत में आवेली एना जे शासन में एनी जे नीतिओ हती जे रीतिओ हती जे काम करवानी जे शासन करवानी एना परिणामे भारत नी अंदर राष्ट्रवाद नो उद्भव थयो। राष्ट्रवाद एटले के भाई आ मारो देश छे, बराबर देश भावना जेने आपणे कही शकाय एक प्रकारनी राष्ट्रवादनी भावना छे ई उद्भव थयो। ईस्वीसन 1857 मां भारतमां एक महत्वनी घटना जे बनी छे जे आपणे इतिहासमां भणीए छीए, बराबर हालना जे पाठमां आपणे भणवाना छीए। आ जे घटना बनी स्वतंत्र संग्राम, आ घटनाने भारतमां राष्ट्रवादना उदयना महत्वना परिबळोमां प्रथम घटना तरीके गणवामां आवे छे। भारत ने अंदर राष्ट्रवाद नो जे उदय थयो आपणे बीजा सेमेस्टर में भणशु तो आपने ख्याल आवशे के राष्ट्रवाद शू छे। तो राष्ट्रवाद छे एटले के देश भावना जागृत थवी, आपणा देश नी अंदर बीजा कोई देशना लोको शासन करता होय तो एनी सामे नो जे असंतोष छे के आपणा देश में शासन आपणा देशना लोको नुं ज होवुं जोईए, आवी जे भावना छे राष्ट्रवाद आने कहेवामां आवे छे। तो आ राष्ट्रवाद नो जे उदय थयो छे विद्यार्थी मित्रों एनो महत्वना घणा बधा परिबळो छे। एमांनी प्रथम घटना ने आपणे जो केवी होय तो 1857 नो जे संग्राम थयो एने आपणे गणी शकीए। अहींथी राष्ट्रवाद नो उदय थयो छे भारत नी अंदर एम आपणे कही शकीए। हवे ईस्वीसन 1857 नो संग्राम थयो ना उद्भवना कारणो आपणे जोईए विद्यार्थी मित्रों। तो भारतमां अंग्रेजोए सत्ता मेळवा माटे अपनावेली जे नीति हती दमनकारी नीति कूटनीति दमनकारी कूटनीति एटले के भेदभाव वाली नीति, आ लोको जे गोळीबारो करता जेलमां पूरी देता मारता आपणा लोकोने कूटनी एटले के भागला पड़ावानी जे नीति हती ना कारणे भारतमां बहोळा प्रमाणमां एना प्रत्ये असंतोष उभो थयो। अंग्रेजो प्रत्ये भारतना लोकोमां असंतोष उभो थयो आ शासन भारतमां होवुं जोईए नहीं, ए ईस्वीसन 1857ना संग्रामनुं मुख्य कारण हतुं। एनी जे नीति हती दमनकारी नीति भारतना लोकोने खूब ज मारता एने जेलमां पूरी देता अंग्रेजोनी साथे युद्धो करता, बराबर एना राज्यो पड़ावी लेता अने भागलाओ पड़ावता कूटनीति एटले के भागलाओ पड़ावता अंदरो अंदर दखलगीरी करी बराबर राज्यनी अंदर हस्तक्षेप करी अने एना वच्चे झगड़ाओ करावता। भारतना जे खेडूतो छे एनी अवदशा करेली, वेपारीओ छे एने नवरा करी दीधेला, आ बधा कारणोथी 1857 नो संग्राम थयो एम आपणे कही शकीए। आ बधा मुख्य कारणो छे, आ असंतोषनुं ज कारण हतुं। આ અસંતોષ કેમ ઉભો થયો એનો હવે આપણે વિગતથી અભ્યાસ કરીએ। 1857 નો જે ઉદ્ભવ થયો એના કયા કારણો છે? અંગ્રેજ સત્તા સામે જે સ્વતંત્ર સંગ્રામ જે કરવામાં આવેલો ભારતના લોકો દ્વારા તો એમાંનું સૌથી પહેલું કારણ છે સામાજિક અને ધાર્મિક કારણો। કંપની સરકારે એટલે કે ઈસ્ટ ઇન્ડિયા કંપની સરકારે સામાજિક સુધારણાની જે રીત અપનાવેલી હતી એની જે સુધારા કરેલા ભારતની અંદર તેણે લોકોમાં ભય ઉભો કર્યો હતો જે એને સુધારા કર્યા હતા। આમ જોઈએ તો આપણા માટે ઘણા સારા હતા, પરંતુ એ સમયના જે રૂઢિચુસ્ત લોકો હતા કારણ કે નિરક્ષરતા એટલે કે અભણ લોકોનું પ્રમાણ બહુ મોટા પ્રમાણમાં હતું, એ લોકોને ભય ઉભો થયો। તેમને લાગ્યું કે કંપની સરકાર ઈરાદાપૂર્વક ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરાવી ભારતના ધર્મ અને સંસ્કૃતિનો નાશ કરવા માંગે છે। તે સમયના લોકોને એવું લાગે છે કે ભાઈ અંગ્રેજો છે તે એને ખ્રિસ્તી ધર્મ એટલે કે ઈસુ ખ્રિસ્તનો જે ધર્મ છે જે અંગ્રેજો પાડતા એ ધર્મ એ લોકો ભારતના લોકોને પડાવશે, પછી હિન્દુ હોય કે મુસ્લિમ હોય કે શીખ હોય કે કોઈ પણ ધર્મના લોકો હોય એને એવું લાગવા લાગે છે કે અંગ્રેજો છે એનો ધર્મનો નાશ કરી એની સંસ્કૃતિનો નાશ કરી અને ખ્રિસ્તી ધર્મ છે એ સ્વીકારવા માટે મજબૂર કરશે કરવા માંગે છે, બરાબર। લશ્કરમાં જેલોમાં અને રેલવેમાં ભારતની સામાજિક વ્યવસ્થાની વારંવાર અવગણના કરવામાં આવતી વિદ્યાર્થી મિત્રો, ભારતના લોકો જે ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં જે કામ કરતા ખાસ કરીને લશ્કરની અંદર ભારતના લોકો હતા જે સૈનિકો
જેલોની અંદર જે જેલરો હતા, જે કામ કરનારા લોકો છે, જે કેદીઓ છે, એ સમયે જે રેલવેની જે શરૂઆત થઈ 1853માં, એમાં ભારતના લોકો જે કામ કરતા કર્મચારી તરીકે, એની જે સામાજિક વ્યવસ્થા જે છે, આ તો ભારતના છે તો એને પગાર ઓછો આપવામાં આવે, જ્યારે અંગ્રેજો એ જ કામ કરતા હોય તો એને પગાર ઓછો આપવામાં આવે. ભારતને રંગભેદના કારણે ઘણું નીચું જોવા જેવું આ લોકો કરતા, આવી ટૂંકમાં અવગણના કરતા ભારતના લોકોની. સમાજનો મોટો ભાગ આ સમયે રૂઢિચુસ્ત હતો. એ સમયનો જે સમાજ છે એ રૂઢિચુસ્ત હતો, એટલે કે નવી કોઈ બાબત, જે પરિવર્તન થયેલી બાબત છે એ ઝડપથી સ્વીકારી શકતો નહીં એવો સમાજ હતો. તેથી નવા પરિવર્તનોએ તેનામાં અસંતોષ ઉભો કર્યો. અંગ્રેજો જે પરિવર્તનો જે લાવતા હતા એ સમયના સમાજમાં, તેનાથી ભારતનો જે રૂઢિચુસ્ત સમાજ હતો એ અસંતોષ એનામાં ઉભો થયો, અને પરિણામે કેટલાક લોકો જે છે એ પોતાના સામાજિક ધાર્મિક માળખાને ટકાવી રાખવા માટે આ સંગ્રામમાં જોડાય છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ આર્થિક કારણોની. હવે આપણે વાત કરશું વિદ્યાર્થી મિત્રો, તો એ સમયે અંગ્રેજોની જે નીતિ છે વિદ્યાર્થી મિત્રો, તે ભારતના ભોગે ઇંગ્લેન્ડ એટલે કે જે હાલનું બ્રિટન છે એને સમૃદ્ધ બનાવવા માટેની મુખ્ય નીતિ હતી, કે ભારતનું શોષણ કરી અને અંગ્રેજો છે એનો જે દેશ છે એટલે કે ઇંગ્લેન્ડ, એને વધારે સમૃદ્ધ બનાવવાની નીતિ હતી. ભારતની ખૂબ જ શોષણ કરવામાં આવતું એ સમયે, પરિણામે ભારતના જે લોકો છે, ભારતના જે સમાજના લોકો એ આર્થિક રીતે ખૂબ જ પાયમાલ બની ગયા છે. જમીનદારો છે, ખેડૂતો છે, વેપારીઓ છે, એ જમીન વિહોણા બની ગયા અને તેઓ સંગ્રામમાં જોડાય છે. જમીનદારો અને ખેડૂતો પણ આ સંગ્રામમાં જોડાય છે, એનું કારણ છે તે આર્થિક રીતે ખૂબ જ પાયમાલ બની ગયેલા. હવે રાજકીય કારણોની આપણે તપાસ કરીએ. જો આપણે 1764માં જે બક્સરનું યુદ્ધ કરવામાં આવેલું, બરાબર, બંગાળમાં, એ યુદ્ધમાં તે લોકોનો વિજય થયો અંગ્રેજોનો. ત્યારબાદ દીવાની સત્તા એને મળી, એટલે કે દીવાની સત્તા એટલે કે કર ઉઘરાવની જે સત્તા છે તે એમને મળે છે. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ વિસ્તારવાદની નીતિ અપનાવેલી. ત્યાર પછી એ ક્રમશઃ ધીમે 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 ભારતના અન્ય પ્રદેશો ધીમે ધીમે પડાવતા ગયા. વિસ્તારવાદની એની નીતિ કહેવામાં આવે છે, કારણ કે અહીંથી એને મોટા પ્રમાણમાં કર ચૂકવવામાં આવતો અને આ પ્રદેશોમાંથી જે કાચો માલ તૈયાર થતો એ કાચો માલ છે એ પોતાના દેશમાં મોકલતા અને ત્યાંથી તૈયાર થયેલો માલ ભારતમાં વેચવામાં આવતો અને ખૂબ જ નફો કમાતા. કંપનીના અધિકારીઓએ અન્યાયી વિગ્રહો એટલે કે યુદ્ધો, કંપનીના જે અધિકારીઓ છે એને અન્યાયી યુદ્ધો કર્યા કૂટનીતિઓ દ્વારા, એટલે કે એવી નીતિઓ જે ભાગલા કરવાની જે નીતિ છે, ભાગલા પાડવાની રાજ કરો આવી નીતિઓ અને અયોગ્ય જોડાણવાદથી આપણે જોઈ ગયા છીએ. વિસ્તારવાદની નીતિ, સહાયકારી યોજના છે, બરાબર, ત્યાર પછી ડેલાઉસીની ખાલસા નીતિ છે, એના કારણથી ભારતના જે લોકો છે ઘણા ખરા પ્રદેશો ઉપર એને અંગ્રેજોએ પોતાની સત્તા જમાવી દીધી. રાજાઓ છે એ પોતાના રાજ્યથી વંચિત બની ગયા વિદ્યાર્થી મિત્રો, એની સત્તા જતી રહી આવા બધા કારણોથી, વિસ્તારવાદની નીતિથી. આ નીતિનો ભોગ બનનારા ઝાંસીની રાણી, આપને ખબર છે ઝાંસી એ લોકોએ પડાવી લીધેલું, બરાબર, ડેલાઉસીએ, લક્ષ્મીબાઈ તથા બિહારના જે જાગીરદાર છે રાજા કુંવરસિંહ જેવા અનેક આગેવાનોએ આગળ જતા આ સંગ્રામમાં સુકાન સંભાળ્યું. ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ છે એનું ઝાંસી અંગ્રેજોએ પડાવી લીધેલું, પછી બિહારના જે કુંવરસિંહ છે, બરાબર, એની જે જાગીરદારી જે જમીન હતી એ લોકો અંગ્રેજોએ પડાવી લીધેલી. આગળ જતા આ જે લોકો છે આગેવાનો, જેને આપણે રાજા કહીએ છીએ, જે સુકાન સંભાળે છે પોતાના પ્રદેશોનું, એને આ સંગ્રામની અંદર ઝંપલાવ્યું અને આ સંગ્રામની અંદર તે અંગ્રેજો સામે લડે છે. ત્યાર પછી હવે લશ્કરી કારણો. વિશાળ ભારત, મોટું ભારત, બરાબર, આપણે જોઈએ છીએ હાલનું પાકિસ્તાન છે, બાંગ્લાદેશ છે, આવા બધા પ્રદેશો એ સમયે ભારતમાં હતા. વિશાળ ભારતમાં બ્રિટિશ સૈનિકો અને અધિકારીઓની સંખ્યા ઘણી ઓછી હતી. વિદ્યાર્થી મિત્રો, આપણે એક વિચારતા પ્રશ્નો અહીંયા આપણી સામે આવે છે કે ભાઈ આટલા મોટો દેશ છે અને અંગ્રેજોની જે સૈન્ય સંખ્યા હતી ઘણી, અધિકારીઓની જે સંખ્યા હતી ઘણી ઓછી હતી, છતાં અંગ્રેજો ભારતમાં શાસન જમાવ્યું, આશ્ચર્ય થાય. પણ લશ્કરમાં ભારતના લોકો પણ એના સાથે હતા. લશ્કરમાં ભારતીયો અને અંગ્રેજ સૈનિકોનું પ્રમાણ લગભગ 6:1,
એટલે કે છ સૈનિકો ભારતના અને એક સૈનિક અંગ્રેજનો. આ અંગ્રેજોનું જે માળખું છે સૈનિકોનું, એમાં છ સૈનિક, દાખલા તરીકે સાત સૈનિકો હોય તો એમાં છ સૈનિકો ભારતના હોય ને એક અંગ્રેજનો હોય, સાતમાં છ તો ભારતના હોય, છતાં આ અંગ્રેજોએ ભારતમાં 200 વર્ષ જેટલું શાસન કર્યું. વિદ્યાર્થી મિત્રો, હવે બીજું કે લશ્કરમાં જે ઊંચા હોદ્દાઓ જે આપવામાં આવતા બરાબર, અને અંગ્રેજ એ બધા જ અંગ્રેજ અધિકારીઓ માટે અનામત રાખવામાં આવતા. ઊંચા જે હોદ્દાઓ છે, જે મેજર છે બરાબર, ત્યાર પછી લેફ્ટનન્ટ છે, સેનાપતિનું પદ છે, આવા બધા જે ઊંચા પદ જે હતા લશ્કરમાં એ બધા જ અંગ્રેજોને આપવામાં આવતા. જયારે ભારતના લોકો જે હતા, જે સૈનિકો હતા, એને ફક્ત સૈન્ય તરીકે, સૈનિક તરીકે લડવાનું જ આવતું. હિન્દી સૈનિકો, હિન્દી સિપાહીઓ એટલે કે એમાં હિન્દુ આવી જાય, મુસલમાન આવી જાય, શીખ આવી જાય, જેટલા ભારતના જે સિપાહીઓ છે એનો સમાવેશ આમાં થઈ જાય. હિન્દી સિપાહીઓને બઢતીની તકો બહુ ઓછી હતી, મર્યાદિત, અને માન થોડુંક બઢતી મળે ત્યાં તો એને રિટાયર થવાનો સમય આવી જાય. હિન્દી અને અંગ્રેજી સિપાહીઓના પગારમાં પણ ઘણો મોટો તફાવત હતો. જે કામ હિન્દી સિપાહી કરે એ જ કામ અંગ્રેજ સિપાહી કરતો હોય તો બંનેનો પગાર એક સરખો હોવો જોઈએ, એના બદલે પણ ઘણો મોટો તફાવત હતો. પાયદળ એટલે કે જે જમીનદળ છે, એના જે હિન્દી સિપાહીઓ છે એનો માસિક પગાર એ સમયે 7 રૂપિયા હતો. જયારે આ જ કામ અંગ્રેજ સિપાહી છે એ જે કરતા હોય તો એને માસિક 150 રૂપિયા પગાર, એટલે કે 143 રૂપિયા પગાર એને વધારે ચૂકવવામાં આવતો. આટલો ભેદભાવ રાખવામાં આવતો સિપાહીઓનો પણ, લશ્કરની અંદર જે કામ કરતા હતા તેને. અંગ્રેજ અફસરો હિન્દી સિપાહીઓને ઘણા હલકા સમજતા, તુચ્છ સમજતા, કે તમે તો કાંઈ નથી એમ, તમે તો ફક્ત એક સામાન્ય સૈનિક છો, આવું એ લોકો સમજતા, એની અવગણના કરતા એમ આપણે કહી શકીએ. તે સમયે ભારતીયો માટે સમુદ્ર ઓળંગવાની મનાઈ હતી. હવે આ જે અંગ્રેજ શાસન જયારે ભારતમાં શરૂ થયું એ સમયે આપણે વાત કરીએ તો આ સમયમાં 1857 પહેલાનો જે સમય છે એ સમયમાં જયારે ઇસ્ટ ઇન્ડિયા કંપનીનું શાસન હતું એ સમયે ભારતનો કોઈ નાગરિક છે એ સમુદ્ર ઓળંગે તો એ પાપ ગણાતું, એની મનાઈ હતી. તેનું પાલન નહીં કરનારને પોતાના સમાજમાં જ્ઞાતિ બહાર મૂકવાની ભારે સજા કરવામાં આવતી હતી. હવે જો જે સમુદ્ર ઓળંગે કોઈ પણ જ્ઞાતિ ન હોય, હવે એનો સમાજ છે આવી વ્યક્તિ છે એને જ્ઞાતિ બહાર મૂકી દે, આવી સજા કરવામાં આવતી એ સમયે. આમ હોવા છતાં હિન્દી સિપાહીઓ છે એને ફરજિયાત વિદેશની અંદર બ્રિટિશ યુદ્ધો જ્યાં કરતા હોય, બ્રિટિશરો જયારે યુદ્ધ કરતા હોય કોઈ પણ દેશ સામે, તો એવા દેશો સામે ભારતના સૈનિકોને મોકલતા. તેથી અન્ય હિન્દીઓની જેમ, અન્ય ભારતીયોની જેમ હવે સિપાહીઓને પણ લાગવા લાગે છે કે તેમનો ધર્મ હવે ભયમાં મુકાયો છે. પછી તે હિન્દુ હોય કે મુસલમાન હોય કે શીખ હોય કે કોઈ પણ ધર્મનો સિપાહી હોય, એને એવું લાગવા લાગ્યું કે હવે આ લોકો છે એનો ધર્મ છે એ ભ્રષ્ટ કરવા માંગે છે. સિપાહીઓ પણ ભારતીય સમાજનું જ એક અંગ છે. સિપાહીઓ ભલે હોય અંગ્રેજ શાસનમાં, પરંતુ આ ભારતીયો ભારતના જ એક અંગ છે, ભારતનો જ સમાજમાંથી આવેલા છે આ લોકો, એટલે એને પણ એવું લાગવા લાગે છે. સામાન્ય પ્રજાએ ભોગવવા પડતા દુઃખોની સીધી અસર તેમના ઉપર પણ પડતી. ભારતના લોકો જે દુઃખ દર્દ જે ભોગવતા એની અસર આ સિપાહીઓને પણ, એની અંદર એક પ્રકારનું દુઃખ જ થતું આવા સિપાહીઓને પણ, કે એ શું કરી શકે. એટલે આવા લોકો છે એ પણ ત્યાર પછી આ સંગ્રામની અંદર જોડાય છે, આવા જે સૈનિકો છે તે. તાત્કાલિક કારણ, આ બધા કારણો એવા હતા કે આ લોકો મોકાની રાહમાં હતા કે ક્યારે હવે અંગ્રેજો સામે લડવાનું થાય, સંગ્રામ થાય. હવે એક એવી ઘટના બની કે એના કારણે તાત્કાલિક અંગ્રેજો સામે લડવાનું આ લોકોને મોકો મળી જાય છે. તાત્કાલિક કારણ, પરદેશી શાસન વિરુદ્ધ લોકોનો રોષ ક્રમશઃ જુદા જુદા ક્ષેત્રમાં વધતો હતો. રાજકીય ક્ષેત્ર હોય, આર્થિક ક્ષેત્ર હોય, લશ્કરી ક્ષેત્ર હોય બરાબર, સામાજિક ક્ષેત્ર હોય, દરેક ક્ષેત્રની અંદર લોકોનો રોષ, ગુસ્સો છે એ વધતો જતો હતો કંપની શાસન સામે. આ સમયની અંદર ઈસવીસન 1857 જાન્યુઆરી મહિનામાં ભારતના લશ્કરમાં એન્ડફિલ્ડ નામની રાયફલ દાખલ કરવામાં આવી. ભારતના લશ્કરમાં એન્ડફિલ્ડ નવી રાયફલ દાખલ કરી. વિદ્યાર્થી મિત્રો, હવે આ રાયફલની એક વિશેષતા હતી, તેમાં વપરાતી જે કારતૂસ છે, એટલે કે રાયફલ જયારે ફોડવી હોય ત્યારે એમાં જે કારતૂસ જે ફોડવામાં આવે, કારતૂસ જે ભરવામાં આવે, એ કારતૂસ બનાવવા માટે ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ થતો હતો. એવું જે સૈનિકો છે બરાબર, એને એવું લાગ્યું કે ભાઈ આ વસ્તુ યોગ્ય નથી, કારણ કે હિન્દુઓ છે
એના માટે ગાય છે એ પૂજનીય છે, જયારે મુસલમાન છે એ ડુક્કરનો માંસ નથી ખાતા. આ કારતૂસોને આ કારતૂસનો ઉપયોગ કરતી વખતે દાંત વડે તોડવી પડતી. હવે આ જો શું કીધું છે, આનો જયારે ઉપયોગ કરવામાં આવતો વિદ્યાર્થી મિત્રો, ત્યારે આ કારતૂસોનો ઉપયોગ થાય એની પેલા એને દાંતથી તોડવી પડે કારતૂસને, પછી ઓલા ઓલામાં ભરવી પડે બરાબર રાયફલની અંદર. હવે ધાર્મિક દ્રષ્ટિએ જોઈએ તો ગાય અને ડુક્કરના માંસ ખાવાની મનાઈ હોવાથી અનુક્રમે હિન્દુ અને મુસ્લિમ સૈનિકોની લાગણી દુભાણી. કારણ કે એનફિલ્ડ રાયફલની અંદર જે કારતૂસ જે ભરવામાં આવતું એ ગાય અને ડુક્કરની ચરબીથી બનાવવામાં આવેલું એવું સૈનિકોને વિશ્વાસ બેસી ગયો. એના કારણે એની ધાર્મિક લાગણી દુભાણી હિન્દુઓ અને મુસલમાનની. અંગ્રેજો તેમને ધર્મભ્રષ્ટ કરવા માંગે છે તેવું તેમને હવે લાગ્યું. અંગ્રેજો એને ધર્મભ્રષ્ટ કરી દેશે બરાબર, એના ધર્મથી એને વિમુખ કરી દેશે એવું એને લાગવા લાગ્યું. તેમણે તેના ઉપરી જે અધિકારીઓ છે, અફસરો એટલે કે અધિકારીઓ, એના ઉપરના જે અધિકારીઓ છે, જે મેજર હોય લેફ્ટનન્ટ હોય બરાબર, એવા જે અધિકારીઓ છે એને ફરિયાદો કરી, પણ તેણે કોઈ સંતોષકારક ખુલાસો ન આપ્યો. એનો કોઈ ખુલાસો ન આપ્યો કે આમાં આવું છે કે આવું છે, સાચું વસ્તુ છે ખોટી વસ્તુ છે. સૌ પ્રથમ બરાકપુરની 19મી પલટને, બરાકપુર જે ઉત્તર પ્રદેશમાં આવેલું છે, બરાકપુરની 19મી પલટન એટલે કે આ ટુકડીનું નામ છે, એમાં જે સૈનિકો હતા એ ટુકડીનું નામ 19મી પલટન, આ ચરબીવાળા કારતૂસનો ઉપયોગ કરવાનો ઇનકાર કરી દીધો. અમે આ કારતૂસનો ઉપયોગ નહીં કરી. કારણ શું હતું, તો કે આમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ કરવામાં આવે છે, તો અમે આ કારતૂસ છે એ અમે દાંતથી નહીં ફોડીએ બરાબર, આ રાયફલનો અમે ઉપયોગ કરશું નહીં. તેથી આખી આખી પલટન છે એને જ વિખેરી નાખવામાં આવી વિદ્યાર્થી મિત્રો. આખી આખી જે પલટન હતી, જે ટુકડી હતી એને વિખી અને એ બધાની બદલી અલગ અલગ જગ્યાએ કરી દીધી વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આ સુધી આપણે અભ્યાસ પૂર્ણ કરીએ છીએ. હવે આ સંગ્રામનું જે આયોજન કરવામાં આવેલું એની જે તારીખ નક્કી કરેલી અને એ તારીખથી વહેલો જે સંગ્રામ શરૂ થઈ ગયેલો અને મંગલ પાંડેએ આમાં શું ભૂમિકા ભજવી, જે પ્રથમ શહીદ ગણવામાં આવે છે 1857ના સંગ્રામનો, ત્યાં સુધી આપણે અભ્યાસમાં જોશું વિદ્યાર્થી મિત્રો. હવે